નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। રાત્રિના મહત્વના હવામાન સમાચાર એ પહેલાં ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો। ભારે વરસાદ આજે પણ તબાહી મચાઈ છે। હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે। ઘણા જિલ્લાઓમાં શાળાઓ બંધ। આ વર્ષે ચોમાસું તેની વિદાય પહેલાં ઉત્તર ભારતને ભીજાવી રહ્યું છે। છેલ્લા 2 દિવસથી દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતમાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે શહેરોમાં ટ્રાફિક જામ અને પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે। ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વરસાદની આ પ્રક્રિયા આજે એટલે કે શનિવારે પણ ચાલુ રહેશે। આ માટે વિભાગે યલો એલર્ટ જાહેર કરીને લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે। ભારે વરસાદને જોતા યુપીના ઘણા શહેરોમાં આજે પણ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે। સપ્ટેમ્બરના અંત સુધી વરસાદ પડશે। હવામાન વિભાગના વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર આ વર્ષે ચોમાસાએ દેશના કેટલાક વિસ્તારોમાંથી વિદાય લીધી છે, પરંતુ ઉત્તર ભારતમાં તે સપ્ટેમ્બરના અંત સુધી સક્રિય રહી શકે છે। આ દરમિયાન વિવિધ શહેરોમાં હળવેથી ભારે વરસાદ ચાલુ રહી શકે છે, જેના કારણે જ્યાં સિઝનનું તાપમાન નીચું આવશે ત્યાં શિયાળાના આગમનમાં પણ મદદ મળશે। વૈજ્ઞાનિકોના મતે આજે યુપી, ઉત્તરાખંડ અને દિલ્હી એનસીઆરમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે, જેના કારણે વિભાગે આવા વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કર્યું છે। તે જ સમયે દિલ્હી, હરિયાણા, પંજાબ અને રાજસ્થાનને પણ આજે વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને યુપીના ઘણા શહેરોમાં સતત બીજા દિવસે એટલે કે આજે શાળા બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગાઝિયાબાદ, આગ્રા, ફિરોઝાબાદ, મેનપુરી, ગૌતમ બુદ્ધ નગર, ઇટાવા સામેલ છે। આ જિલ્લામાં ધોરણ 1 થી 8 સુધીની તમામ શાળાઓ આજે બંધ રહેશે। હવામાન વિભાગે આજે દિલ્હી એનસીઆર માટે ખાસ એલર્ટ જાહેર કર્યું છે। આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને યોગ્ય વ્યવસ્થા કરવામાં અપીલ કરવામાં આવી છે। યુપીમાં વરસાદને કારણે અત્યાર સુધીમાં 19 લોકોના મોત થયા છે। યુપીમાં ભારે વરસાદને કારણે અત્યાર સુધીમાં 19 લોકોએ જીવ ગુમાવ્યા છે। તે જ સમયે વિવિધ અકસ્માતોમાં સેંકડો લોકો ઘાયલ થયા છે। વરસાદ બાદ અનેક જગ્યાએ મકાનો ધરાશાયી થવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે। સીએમ યોગી આદિત્યનાથે વરસાદના કારણે થયેલા મોત પર શોક વ્યક્ત કર્યો છે અને પીડિત પરિવારોને વળતર આપવાનો નિર્દેશ આપ્યો છે। આ સાથે અકસ્માતે ઇજાગ્રસ્તોને યોગ્ય સારવાર માટે પણ સૂચના આપવામાં આવી છે। નવરાત્રિમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ।